प्रफुल्लं भोजनमच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्ननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ॐ श्री हरि कृष्णाय नमो नमः ॐ श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। બધાય ભક્તોને એથી જય સ્વામિનારાયણ। સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ધીરજ આખ્યાન ગ્રંથની અંદર રાજા હરિશ્ચંદ્રનું આખ્યાન લખતા છેલ્લે કડવું 22મા કથા લખે છે કે રાજ પરિવાર હરિશ્ચંદ્રનો પરિવાર કાશીમાં પહોંચ્યો છે। વિશ્વામિત્રજી પણ ત્યાં આગળ પહોંચ્યા છે। વિશ્વામિત્રજી એમને સત્યને છોડી દેવા માટે ઘણી વખત કીધું, પરંતુ સત્યને વફાદાર રહીને મરવું આ ત્રણેયને મંજૂર લાગે છે। તારામતીને આવીને એક વેશ્યા લઈ જાય છે પોતાને ઘેર। એ કથામાં થોડીક વાત રહી હતી કે જ્યારે વેશ્યાએ તારામતીને મારવા માટે હાથની અંદર લાકડી લીધી છે કે તારે આ કામ કરવું પડશે, ત્યારે તારામતીના રક્ષણ માટે ત્યાં ભગવાન વાંદરાના રૂપે આવી વેશ્યાના હાથમાંથી લાકડી લઈ અને વેશ્યાને બહુ મારે છે, અને ત્યાર પછી એ વેશ્યા એવું સમજે છે કે આ અપશુકનવાળી સ્ત્રી મારા ઘરમાં આવી છે, એટલે એનું કાંડું ઝાલીને વિશ્વામિત્રને ફરીથી સોંપી દે છે। હવે કાશીના ચોકની અંદર ત્રણેય જણ વેચાવા માટે ફરીથી ઊભા છે। હરિશ્ચંદ્ર રાજા એમ કહે છે કે હું વેચાઈ જઉં પહેલો। વિશ્વામિત્ર ઋષિને એમ કહે છે તમે મને વેચી દો, અને જો તમારા જે રૂપિયા થાય છે એટલે જો મારા વેચવાથી કામ પતી જતું હોય તો મારી પત્ની અને મારા છોકરાને વેચવા રહેવા દો, એ લોકો અહીં ભિક્ષા માગીને પણ નિર્વાહ કરી લેશે। ત્યારે તારામતી એમ કહે છે હું પતિવ્રતા છું, મારી હયાતીમાં મારો પતિ વેચાય એ મને મંજૂર નથી। રોહિદાસ એમ કહે છે કે સૌથી પહેલાં હું વેચાવું, મારા માતા પિતા વેચાય એ મને મંજૂર નથી। ત્રણેય એકાબીજા માટે વેચાવા તૈયાર થયા છે, પહેલાં હું વેચાવું, પહેલાં હું વેચાવું। વિશ્વામિત્રને પ્રાર્થના કરે છે, તારામતી કરગરીને કહે છે ઋષિમુનિ પહેલાં મારું મૂલ કરજો, પછી મારા દીકરાનું મૂલ કરજો, અને પછી જો રૂપિયા ઘટે તો જ મારા પતિદેવનું મૂલ કરજો, એ રાજા છે। ભલે એમને બધું તમને અર્પણ કરી દીધું છે, પણ એ રાજાની ગાદી ઉપર બેસીને આવેલા છે, અને હું એક સ્ત્રી છું, મારી નજર સામે મારો પતિ વેચાય એ મને મંજૂર નથી। આવી તારામતી આજે સમાજની અંદર કેટલી હશે? ખોટ તો આવી તારામતીની છે, ખોટ તો આવા રોહિત કુમાર જેવા દીકરાઓના છે, ખોટ તો હરિશ્ચંદ્ર જેવા પિતાઓની છે। આગળ સ્વામી લખે છે કડવા 23માં, બધું સાંજ પડી ગઈ છે ને શહેરના માણસો બધાય ભેગા થઈ ગયા છે। રાજા હરિશ્ચંદ્ર વારે વારે એમ કહે છે અમારે વેચાવું છે, અમને કોઈ વેચાતા લઈ લો, વેચાતા લઈ લો। માથા ઉપર ઘાસની પૂડી લઈને ઊભા છે। રાની રોહિદાસનો દ્વિજ દઈ ધનજી તેડી ગયો તેહને નિજ
ભવનાજી હરિશ્ચંદ્ર એક રહ્યો રાજનાજી, તે પણ વેચાનો સ્વપચને સદનાજી. સાંજ પડી છે ને બધાય લોકો ટોળે વળ્યા છે. આખા કાશી નગરીની અંદર એક જ વાત, જેને જેને વાતની ખબર પડી કે હરિશ્ચંદ્ર રાજા વેચાવા આવ્યો છે, એની રાણી વેચાવા આવી છે, લોકો કાશીના છેડે છેડે રહેવાવાળા ત્યાંથી દોડતા દોડતા એ લોકોને જોવા માટે આવ્યા. ઘણાને ખરીદવું નહોતું, ઘણાને તમાશો જોવો હતો, કે આવો તમાશો તો કોઈ દી જોયો નથી કે કોઈ રાજા વેચાય, કોઈ રાણી વેચાય, કોઈ રાજા રાણીનો દીકરો વેચાય, આવું તો કોઈ દી જોયું નથી. આવું વિચારીને કાશીના ઘણા લોકો વેચાતા લેવા નહીં, પણ આ ઘટના ખરેખર સાચી છે, આ સાચું હોય, આવું હોઈ શકે, આવું જોવા માટે આવે છે. ઘણી ઘટનાઓ એવી હોય છે કે કોઈને સાચી ન લાગે કે આવું થઈ શકે છે. હા, થઈ શકે છે, થાય. એક ચા વેચવાવાળા હોય એ વડાપ્રધાન બની શકે તો કે બની શકે? આશ્ચર્યની વાત હોય છે, ઘણીક વાત આશ્ચર્યની હોય છે. અને કોઈ મોટો સહેનશાહ કહેવાતો હોય એ ચા વેચવા માટે જતો રહે, એવું થઈ શકે? આ એવું થઈ શકે, ઘણાના જીવનમાં એવું થાય છે. પ્રારબ્ધ છે, ત્રણેય જણા ઊભા છે વેચાવા માટે. લોકો એકાબીજાને ધક્કા મારે છે અને અલા ભાઈ જોવા તો દે, હરિશ્ચંદ્ર વેચાય છે, હરસેન વેચાય છે, બાજુ પર હટ, મને જોવા દે, એમ જોવા માટે લોકો આવે. વિશ્વામિત્રજી ત્યાં કહે છે, ભાઈ જે લેવું હોય એ ઘરાક આવો. ત્યારે બધાય ઘરાકો એકાબીજા જોડે વાતો કરે છે કે આપણે કોઈ પણ આને લઈ શકીએ કે એવું છે કે બ્રાહ્મણ જ લઈ શકે કે બીજા કોઈ લઈ શકે? ત્યારે કે કોઈ પણ ખરીદી શકે આમને. તો ત્યાં એક વિધુર બ્રાહ્મણ એ આવેલો છે, એ સત્સંગી આમ હતો થોડો ઘણો, એને ત્યાં સત્સંગની પ્રવૃત્તિ બહુ ચાલતી, પૂજાપાઠ કરે, સત્યનારાયણ ભગવાનની કથા કરવા જાય, કર્મકાંડી બ્રાહ્મણ હતો, ઘરમાં મદદ કરે એવું કોઈ હતું નહીં. એટલે એને વિચાર્યું કે આ સ્ત્રીને જો લઈ જઉં ઘરમાં તો આ બધું ઘરનું કામકાજ કરે, અને મારે કાંઈ બગીચામાંથી ફળ ફ્રૂટ આ બધું જોવે તો મને લાવીને આપે, પૂજાપો તૈયાર કરી દે, મારે ક્યાંક બહાર કર્મકાંડ કરવા જવું હોય તો જે તૈયારીઓ કરવાની હોય એ બધી કરી દે. એટલે બ્રાહ્મણે વિશ્વામિત્રજી પાસે આવીને કીધું કે બોલો, આ સ્ત્રીની, આ સ્ત્રીને મારે લઈ જવી છે મારે ઘેર. વિશ્વામિત્રજી કે લઈ જાઓ. રાજા હરિશ્ચંદ્ર કહે છે, મને વેચો ને. ઋષિ મુનિ તારામતી કહે છે, મારી હયાતીમાં પતિદેવ તમને હું નહીં વેચાવા દઉં, હું અહીં ઊભી હોઉં અને મારા પહેલાં મારો પતિ વેચાય એ મને મંજૂર નથી. પત્ની હોય તો આવી હોય, દરેક ધર્મ પત્ની, જે કોઈ સ્ત્રી છે અને કોઈની પત્ની છે એને તારામતી પાસેથી શીખવા જેવું છે, પોતાની નજર સામે પોતાનો પતિ વેચાય એને મંજૂર નથી. હું વેચાઈ જાઉં, હું અહીંથી જતી રહું, અને પછી જરૂર પડે ને મારો પતિ વેચાય તો ભલે, પણ મારી નજર સામે હું બેઠી હોઉં અને મારો પતિ વેચાઈ જાય એવું મને મંજૂર નથી. આનું નામ પત્ની કહેવાય. પોતાના પતિના દુઃખની અંદર સહભાગી થાય, પોતાના પતિના સુખમાં જ ખાલી સહભાગી થાય એ પત્ની નથી, પોતાના પતિના દુઃખમાં પણ સહભાગી થાય, પોતાના પતિની વ્યથા હોય એને ઓછી કરવાના પ્રયત્ન કરે, એનું નામ પત્ની છે. આવા સમાજની અંદર, સત્સંગની અંદર આવા સ્ત્રી ભક્તો ઘણાય હોય છે, અને આવી સમજણ સત્સંગ કર્યા પછી હોવી જ જોઈએ, હોવી જ જોઈએ. જો પતિ ધાર્મિક છે, સત્સંગી છે, ભક્ત છે, ક્યારેક પ્રારબ્ધ એનું કઠણ હોય અને ક્યારેક કોઈ દુઃખ આવી પડે ત્યારે એવી સન્નારીઓ સમાજની અંદર ઘણી છે, જેને પોતાના પતિને હિંમત આપી હોય, નહીં તો એનો પતિ છે ને આપઘાત કરી દે એવી દશા હોય, એનો પતિ સુસાઇડ કરી દે એવી દશા હોય, પણ ત્યારે એવી સન્નારીઓએ સમાજની અંદર, પુરુષ હિંમતવાળો છે, સ્ત્રીને અબડા કીધી છે, પરંતુ કોઈક સમય એવો આવે છે
ત્યારે પુરુષને પણ હિંમત અબડાવો આપે છે, પુરુષને પણ તાકાત અબડાવો આપે છે, વાતે કરીને આપે છે, હું ભાપીને આપે છે, એના વર્તન દ્વારા આપે છે એવી સન્નારીઓ સત્સંગ સમાજની અંદર હજારોની સંખ્યામાં છે. પેલો વિદુર બ્રાહ્મણ કહે છે કે મારે આ તારામતીને વેચાતી લેવી છે. તારામતીને એને લીધા પછી વિચાર્યું કે આ નાનો છોકરો છે, એ હાલો ને ભેગો લઈ લઉં, એ થોડું ઘણું કામ કરશે. એટલે એમ કહે છે કે ભાઈ આ રોહિદાસ આ નાનો છોકરો છે એ પણ મારે જોઈએ છે. અને એને વિચાર્યું કે કેટલા, તો કે તારામતી માટે હું 1000 સોનામોર આપું. વિશ્વામિત્રને કહે છે 1000 સોનામોર તારામતીને વેચાતી લઉં છું, અને આ રોહિદાસની 800 સોનામોર બીજી આપું છું રોહિદાસ માટેની, કારણ કે નાનો છે. તારામતીને પોતાને ઘેર લઈ જાય છે અને બ્રાહ્મણ કહે છે તારામતી સાંભળ, હું તારો બાપ છું ને તું મારી દીકરી છે, તું મારી બેન છે ને હું તારો ભાઈ છું, તારે બીજી કોઈ પ્રકારની ચિંતા આ ઘરમાં કરવાની નથી. તારામતીજી કહે છે ભાઈ મારે શું કામ કરવાનું? બ્રાહ્મણ કે જો તારામતી, તારે પ્રભાતમાં વહેલું ઊઠવું, ઘરવાળીને સાફ કરી દેવું, લીપવું, પૂજા માટે ફળ ફ્રૂટ આદિ લઈ આવવા, આ બધું કરવું. આ બાજુ એ બે વેચાયા. હવે હરિશ્ચંદ્ર રાજા ઊભા છે. વિશ્વામિત્ર કે ભાઈ 1800 સોનામોર થઈ, આનાથી કાંઈ મારું પૂરું થાય નહીં. 1000 સોનામોરે 1 ભાર સોનું, તે 3 ભાર સોનું મને કીધું છે. અત્યારે 1800 સોનામોર થઈ, હજુ મારે 1200 સોનામોર ઘટે છે, એટલે તારે વેચાવવું જ પડશે. હરિશ્ચંદ્ર રાજા કહે છે ગુરુદેવ હું તો વેચાવવા તૈયાર છું, બૂમો પાડું છું, કોઈ મને લે, આ બધા માણસો ઊભા છે, ભાઈ મને કોઈ લઈ લો, મને વેચાતો લઈ લો, તમે જે કામ કહેશો એ હું કરીશ, મારું નામ હરસેન છે, મને લઈ લો. અને ત્યાં ધર્મના દૂત પ્રેરેલા એવા એક સ્વપ્નના રૂપની અંદર આવે છે ધર્મ પોતે, અને કાળસેન એમનું નામ, સ્વપત જાતિના એ આવ્યા. વિશ્વામિત્રને કાળસેન આવીને કહે છે કે જો મારે આ હરસેનને મારે ત્યાં લઈ જવો છે. વિશ્વામિત્ર કે 1200 સોનામોરની કિંમત છે એની, તો કે આપી 1200 સોનામોર. રાજા હરિશ્ચંદ્ર પણ વેચાયા છે સત્યને માટે. હરિશ્ચંદ્ર વેચાના, એના ધર્મપત્ની વેચાના, એનો દીકરો વેચાનો. આમાંની આપણી અબજમાં ભાગની પરીક્ષા શ્રીજી મહારાજે કરી નથી. શું ડગી જઈએ છે નાની નાની બાબતોમાં, શું આપણને ભગવાન ઉપરથી વિશ્વાસ ઉઠી જાય નાની નાની બાબતોમાં, શું આપણે નાની નાની બાબતમાં શ્રીજી મહારાજને ફરિયાદો કરવા માંડીએ કે મહારાજ તમે આમ કરતા નથી ને આમ કરતા નથી ને આમ કરતા નથી, ક્યાં આના જેવું કાંઈ આપણું કર્યું છે, આના જેવું કરે તોય આ ફરિયાદ નથી કરતા, સંકલ્પ નથી કરતા, વિચાર નથી કરતા, તો આપણું તો આવું ભગવાને કાંઈ પરીક્ષા કરી જ નથી. ત્યારે બહુ આનંદમાં રહીને અલમસ્ત થકા ભગવાનને ભજવા. ગોપાળાન સ્વામીએ વાતોમાં કીધું અલમસ્ત રહેવું, ભગવાન મળ્યા છે બસ અલમસ્ત રહીને ભગવાન ભજવા. આ લોકનું કદાચ થોડું ઘણું કાંઈ નુકસાન થઈ ગયું તો આ લોકમાં સુધર્યું તોય કાંઈ સુધરવાનું નથી, ગમે એટલું સુધરેલું છે સ્વામી વાતોમાં કે તોય બગડેલું જ છે. એટલી સમજણ, એનો અર્થ એવો નથી આપણે બધું બગાડી નાખવું છે, પણ ક્યારેક કંઈક નુકસાન થયું, ક્યારેક કોઈક જગ્યાએ નિષ્ફળતા મળી, હિંમત નથી હારવાની, 100 જગ્યાએ સફળતા મળી ત્યારે આપણને મહારાજ ભેગા છે અને મહારાજની દયા છે એમ અનુભવાયું, તો એક જગ્યાએ નિષ્ફળતામાં પણ મહારાજની દયાને અનુભવો, એમાં પણ કંઈક સારું હશે, એમાં પણ આપણું સારું થશે. આવું જો વિચારે તો ભગવાનના માર્ગેથી પાછો ન પડે. સ્વપચ ઘેર રાજા રહ્યા, દ્વિજ ઘેરે રહ્યા રોહિદાસ, તારા તે પણ દ્વિજનું કરે કામ કરી ઉલાસ. સ્વપચને ઘેર રાજા હરિશ્ચંદ્ર વેચાના, બ્રાહ્મણને ઘેર તારામતીને રોહિદાસ વેચાના, અને એ તારામતી રાજરાની જેને દાસ દાસીઓ સેવામાં હતી,
જેને પાણીનો પ્યાલો પણ જાતે ક્યારેય લીધો નથી, જેને દાસી ઊભી હોય પાણી પાવા માટે, શરબત પાવા માટે, જેને અત્તર ચોળવા માટે દાસીઓ ઊભી હોય એવી તારામતી એ આજે એક વિધુર બ્રાહ્મણને ત્યાં કામ કરે છે. શું કરે છે? એ બ્રાહ્મણે જે કીધું છે, તારામતી ખાંડી દીએ તાંદુલા, ડાંગરને ખાંડી દે છે, બળતણના લાકડા લાવી દે છે, સરસ મજાનું લીપન કરી દે છે, વસ્ત્રને ધોઈ નાખે છે, વાસણોને ધોઈ નાખે છે, ઘઉં દળે છે, તળાવેથી પાણી ભરવા રાજાની મહારાણી જાય છે. બેડલા માથે જેને મૂક્યા નથી, કપડાં જેને જાતે ધોયા નથી, એક ડીશ પણ જમ્યા પછી જેને ઉપાડી નથી, જેને કોઈ દિવસ ક્યારેય પણ પૃથ્વી પર સીધો પગ મૂક્યો નથી, ફૂલની પથારીઓ ઉપર જે હાલ્યા છે એવા મહારાણી આજે સત્યને માટે એક બ્રાહ્મણને ઘેર વાસણ ધોવાનું કામ કરે છે. વાસણ ધોવાનું અસત્ય ખાલી એટલું જ બોલી જાય કે અમારે સત્યની વફાદારી નથી રાખવી, ત્યાં ફરીથી દાસ દાસીઓ રાજ મેલ બધું જ મળી શકે એમ છે, બધું જ મળી શકે એમ છે. પણ કેટલી એની નિષ્ઠા હશે, એના પતિમાં કેટલી નિષ્ઠા હશે, એ રાજા હરિશ્ચંદ્રને સત્યમાં કેટલી નિષ્ઠા હશે. એક વાક્ય જ ખાલી બોલે કે મારાથી આ મેં કીધું એ નહીં થાય, આટલું જ બોલવાનું છે, આટલું બોલતાની સાથે બધું સુખ પાછું મળે એમ છે, તમામ દુઃખ જતું રહે એમ છે. એક સેકન્ડમાં એક આટલા વાક્યના ફેરફારની અંદર મખમલના ગાદલા મળે છે, એક આટલું વાક્યનો ફેરફાર કરતા હજારો દાસ દાસીઓ મળે છે, એક વાક્યનો ફેરફાર કરતા મેવા મીઠાઈ મળે છે, રાજશાહી મળે છે. અને એટલા વાક્યનો ફેરફાર ન કરતા અતિ અતિ કરુણ દશામાં જીવવું પડે એવું જીવન જીવાય છે. પણ કેટલી એની હિંમત, કેટલી એની સ્થિરતા, કેટલી એની સમજણ આવી પરિસ્થિતિની અંદર પણ ડગતા નથી. કરોડો વંદન છે સત્યરૂપી ધર્મ માટે જેને પોતાના આયખા આવી રીતે ઓગાળી નાખ્યા, આવી રીતે ઓગાળી નાખ્યા. મને તમને એટલી જ પ્રેરણા આપે છે પુરુષોત્તમ નારાયણ માટે આપણું આયખું આવી રીતે ઓગાળવાનું થાય તો પણ આપણને મંજૂર હોવું જોઈએ, મંજૂર હોવું જોઈએ. મહારાજ માટે વપરાવું છું ને. બ્રહ્માનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીના નાક કાન કાપવા તૈયાર થયો બાવો, ત્યારે સંતોએ વિચાર્યું કરોડો જન્મોથી સ્ત્રીને છોકરા માટે નાક કાન કપાયા હશે, એ કાંઈ કરોડો જન્મ ધરવાવાળા નહોતા, એ તો અક્ષરધામના મુક્ત હતા, પરંતુ મને તમને સમજાય એટલા માટે એવું ચરિત્રમાં બોલ્યા કે કરોડો જન્મથી સ્ત્રીને પુરુષ માટે, સ્ત્રીને છોકરા માટે નાક કાન કપાવ્યા હશે, આ જન્મે સ્વામિનારાયણ માટે કપાવવા પડે બહુ મોટા ભાગ્ય છે. આ સમજણ, આ સમજણ. આપણા કેટલા હરિભક્તો સત્સંગને રાખવા માટે નાતબારા થયા છે, ગામબારા થયા છે, વર્ષો પહેલાં થયા છે, શ્રીજી મહારાજ વખતે થયા છે, વર્તમાન કાળે થયા છે અને ભવિષ્યમાં પણ થશે. કુરબાની છે જેને કોઈને કોઈ આધ્યાત્મિક મૂલ્યોને વરીને જીવન જીવવું હોય ને એમાં કુરબાની આપવી પડે છે. સૈનિક જેમ સરહદ ઉપર કુરબાની આપે છે, એમ જે સત્ય માટે કુરબાની આપે, જે ધર્મ માટે આપે, જે ભક્તિ માટે આપે, જે એકાંતિક ધર્મ માટે આપે, જે વૈરાગ્ય માટે આપે, જે શ્રીજી મહારાજની નિષ્ઠા માટે આપે, એ ભગવાનનો સાચો ભક્ત છે. મોક્ષનો માર્ગ કુરબાનીનો છે, કુરબાનીનો છે. તારામતી આવી રીતે એક વિદુર બ્રાહ્મણને ત્યાં કામ કરે છે. હવે રોહિદાસ, એ રોહિદાસ પણ ત્યાં આગળ પોતાની માતા સાથે એને પણ કામ સોંપ્યું છે. રોહિદાસ પણ એ જ રીતે કરે બ્રાહ્મણનું કામ, પુષ્પ પર્ણ તૃણ ઇંધન આને ચાપે ચરણ ચારુ જામ. રોહિદાસ પણ એ જ પ્રમાણે 800 સોનાવરમાં બ્રાહ્મણે લીધેલા એ રોહિદાસને કીધું બગીચામાંથી ફૂલ લાવવા, જંગલમાંથી લાકડા લાવવા અને રાત્રે મારા પગ ડાબવા. રાજાનો કુંવર, ખેલકૂદ કરવાની ઉંમર, રમવાની ઉંમર, રાજમહેલની અંદર
જે રાજ પરિવારના છોકરાઓ હોય, બહુ ઊંચી પદવી ઉપર બેઠેલા જે વ્યક્તિઓ પોતાના પિતા સાથે કામ કરવાવાળા એના દીકરાઓ, એની સાથે રમવાની ઉંમરવાળો રોહિદાસ લાકડા કાપવા જાય છે સત્યને માટે, સત્યને માટે, પોતાના પિતાના વચનને ખાતર, પોતાના પિતા જે વચન બોલ્યા એના માટે લાકડા કાપવા જાય છે. આવા દીકરાઓની સમાજમાં જરૂર છે. દીકરાની જગ્યાએ જ્યારે દીપડા પાકતા થઈ ગયા છે ને સમાજમાં દીપડા, ત્યારે મા બાપને આંખમાં લોહીના આંસુ આવે છે, લોહીના. દીકરા હોય આવા હોય, દીકરા હોય આવા હોય, પોતાના મા બાપ, પોતાના મા બાપનું વચન એની માટે મરી મટે. રોહિદાસનો તો કોઈ વાંક જ નથી, રોહિદાસે કાંઈ નક્કી નથી કર્યું કે મારે આમ કરવું કામ કરવું, એના પિતા બોલ્યા છે બધું. પણ રોહિદાસે પોતાના પિતાને ઠપકો ન દીધો, પોતાના પિતા ઉપર કટાક્ષ ન કર્યો, બસ મારા માતા પિતા જો આટલું કરે તો મારે તો આટલું કરવું જ જોઈએ. આવા દીકરાઓ સમાજની અંદર છે અને આવા દીકરાઓ સત્સંગની અંદર પણ પાકે છે. સત્સંગમાં જ આવા દીકરા પાકે, કુસંગમાં ના પાકે. ઘણાને એટલું હોય છે કે મારા દીકરાને મારે એટલો હોશિયાર બનાવવો છે, એટલો હોશિયાર બનાવવો છે કે ક્યાંય પાછો જ ના પડે, ક્યાંય પાછો ના પડે. તે આપણને છે ને, આપણને કાઢવામાં ક્યાંય પાછો નહીં પડે, આપણી કુસેવા કરવામાં પાછો નહીં પડે એવો પાછો. સત્સંગમાં લાવો ને ટાઈમ જ ક્યાં હોય છે, ઓલો ક્લાસ હોય ને, ઓલી રાઈડ હોય ને, આ કરવાનું હોય ને, આ ગેમમાં લઈ જવાના હોય ને, આ કરવાનું હોય તો સત્સંગમાં ટાઈમ જ ક્યારે મળે? કંઈ વાંધો નહીં, 50 વર્ષનો થઈ જાય ત્યારે લઈ આવવાનો, 30-35 વર્ષનો થાય પછી લઈ આવવાનો સંતો પાસે. સંતો આને કંઈક થોડું કહો તમે, કંઈક સુધરે ત્યારે લાવવાનો. એટલે સંતો એને બહુ સરસ રીતે સુધારી દેશે. સંતો પાસે એવી એવો જાદુ હોય કે 35 વર્ષે લાવો તો સુધરી જાય, સુધરે. અત્યારે સંતો પાસે રહે છે એને જાળવવા પડે છે 18 વર્ષે, તો જે સાધુ પાસે લાવતા જ નથી એના એનાની દશા શું થશે? જે સાધુ પાસે આવે છે ઓલરેડી સત્સંગમાં આવે છે એને 17, 18 ને 22 જાળવવા પડે છે. તો જે સાધુ પાસે આવતા જ નથી, ભગવાનના મંદિરે લાવવાનો ટાઈમ નથી આપણને, એના છોકરાની દશા શું થશે? કે તો દીપડા જ પાકે, દીકરા થાય જ નહીં કોઈ દી. માટે દીકરા કરવા એ આપણા હાથની વાત છે, દીકરા રાખવા એ આપણા હાથની વાત છે. ગૃહસ્થ આશ્રમના ભક્તોએ, સત્સંગમાં રહેલા ભક્તોએ, તમે બધા એવું રાખો જ છો, છતાં પણ વિશેષ ધ્યાન આપીને સંસ્કાર અને સત્સંગ ઉપર વધારે ભાર આપજો. એને આવી કથાઓ સાંભળેલી હોય બાળપણમાં તો ખબર પડે કે માતા પિતાના વચન માટે શું થાય. આપણે આપણા માતા પિતા માટે એવું કરેલું હોય તો એને પ્રેરણા મળે, જો આપણે કર્યું ના હોય તો કેમ પ્રેરણા? આજે સત્સંગ સમાજની અંદર કેટલા ભક્તો એવા છે, પોતાના કેટલા વડીલ વૃદ્ધ માતા પિતાઓ એને ત્યાં દીકરાને ત્યાં દીકરા થઈ ગયા છે, દીકરાને ત્યાં દીકરા દીકરીઓ છે, તો એ ભક્તો હજુ પોતાના માતા પિતાને ઘરમાં રાખીને સેવા કરે છે. એના દીકરાને ત્યાં દીકરીઓ અને દીકરાઓ થયા છે તોય સેવા કરે છે. એમાંથી કેટલું બધું પાછલી પેઢીને પ્રેરણા મળે. એનું કાંડું ઝાલીને લઈ જતા હોય બાથરૂમમાં, એને ડીશ આપીને જમાડતા હોય, કદાચ એના હાથ ધ્રુજતા હોય તો મોઢામાં કોળિયા મૂકતા હોય, કરોડોને હજારોને પ્રેરણા આપે. ઘરનું વાતાવરણ છે ને, એ જ તમારા દીકરા દીકરીઓના માનસને ઘડે છે. એકલો સાધુનો ઉપદેશ કામ નહીં લાગે, તમારા ઘરનું વાતાવરણ, તમારા ઘરની અંદર તમે જે વડીલો કહેવાતા હો એનો એકાબીજા પ્રત્યેનો વ્યવહાર, એનું એકાબીજા પ્રત્યેનું બોલવું, એનું એકાબીજા પ્રત્યેનું વર્તવું, એ બધી જ અસરો દીકરા દીકરીઓ ઉપર થાય છે. તમે જો ધૂતકારવાળી ભાષા બોલતા હશો, એવી રીતે એકાબીજા સાથે વર્તતા હશો, તો એ અસર પણ એની ઉપર થાય છે. ઘણી વખત છોકરાઓ હોય બહુ નાના હોય, ઇંગ્લિશ જ આવડતું હોય, ગુજરાતી આવડતું જ ના હોય, તોય પણ અમુક શબ્દો એવા બોલે, એટલે એ શબ્દ આપણને ખ્યાલ આવી જાય કે આ શબ્દાની ભાઈ આવ્યો ક્યાંથી, તો ઘરમાં કોઈ ચોક્કસ આવો શબ્દ બોલતું હશે. હવે ઇંગ્લિશ જે છોકરાને આવડે એ છોકરો એવું બોલે, બેસને છોની મોની, તો ઇંગ્લિશ જેને આવડે છે એને તે શબ્દ ગુજરાતી આવડવાનો જ નથી, તો એને એ શબ્દ ક્યાંથી સાંભળ્યો? ઘરની અંદર ક્યાંક ને ક્યાંક એનો પ્રયોગ થાય છે, એટલે એને સાંભળ્યો.
સાંભળીને એને એવી ખબર પડી ગઈ કે જ્યારે કોઈને વઢવાનું હોય અને જ્યારે કોઈ અરે ઝઘડવાનું હોય તો આ શબ્દ બોલવાનો. એને બીજી કાંઈ ખબર નથી કે આનો અર્થ શું થાય, કેમ થાય, કઈ જગ્યાએ વપરાય, આને ખરેખર ના બોલાય આવું કાંઈ ખબર નથી. એને એટલી ખબર છે કે જ્યારે કોઈ અરે ઝઘડવું હોય ત્યારે આ શબ્દ બોલાય. એને તો એટલું જ ભાષાની ખબર છે, એને બાકી કશી ખબર નથી. એટલા માટે દીકરા દીકરીઓને કેવા બનાવવા એ તમારા ઘરના વાતાવરણ ઉપર જ આધાર છે. તમે ઘરનું વાતાવરણ જેટલું દિવ્ય અને એકબીજાનો વ્યવહાર જેટલો શાસ્ત્રની રીતે જેમ છે એમ જાળવી રાખશો તો દીકરાઓમાં એવા સંસ્કાર પડશે, દીકરીઓમાં એવા સંસ્કાર પડશે. તમારા ઘરમાં તમારા વડીલ મા બાપ હોય એની તમે સેવા કરતા હશો, એનું કાંડું જાલીને એને જમાડતા હશો. અરે કેટલા મા બાપ એવા હોય છે, ઘણા બાપ એવા હોય છે આકરા, ઘણી માઓ એવી હોય છે આકરી, ગમે એમ બોલે તો એ દીકરો ને વહુ બે જણા એની સેવા કરે. કારણ કે બધા તો હરખા ના હોય ને, ભાષા એવી કોબાળ હોય, વર્ષોથી દેશી પદ્ધતિમાં જે ઘડી ગયા હોય તે ભાષા એવી હોય, ભયાનક વર્તન એવું હોય, તો એ છોકરો અને છોકરાની વહુઓ બે એવા સમજવું હોય કે એવું સમજે કંઈ નહીં, બાળક છે, બાળક છે એમ સમજીને એની સેવા કરે. એ પેલા છોકરા જોવે ને કે મારા દાદા આટલું બધું આડું બોલે છે તોય મારા મમ્મી પપ્પા એની સેવા કેવી કરે, તો મારે આમ કરવી જોઈએ, આમ પ્રેરણા લે અંદરથી. અને જો એ કંઈક કરે તો પછી પેલા જોયા કરે કાંઈ નહીં, આપણે જ્યારે આપણે આવી રીતે વર્તી શકાય. માટે વડીલોએ પણ ધ્યાન રાખવું, જે ઘરમાં તમે વડીલ થઈને રહો છો એ વડીલોએ પણ ધ્યાન રાખવું, ઘરમાં એવી રીતે વર્તવું, એવું બોલવું કે જેનાથી દીકરાઓ અને વહુઓને ગમે, જેને ના ગમે એવું બોલીને આપણે કામ શું આ ઉંમરે, હાઈટ 65 ને 70 થઈ ગયા, હવે એને ના ગમે એવું બોલીને આપણે શું કામ, ના આપણને ફાવે મૌન રહીએ, મૌન રહીએ, પણ બોલીએ એવું તો ના, વર્તીએ એવું તો ના કે જેનાથી એ લોકો દુખાય. એક તો બિચારા સવારથી આ સુધી જોબ કરીને આવતા હોય, એમાં પાછા આપણે કુવાડો આંકીએ, એ થાક્યા હોય, જોબ કરીને આવ્યા હોય માંડ માંડ, આવીને એને રસોઈ રાંધવાની હોય, અને એની અંદર પછી કોઈક સાસુમાં થયા હોય ને કોઈ સસરા થયા હોય ને આડ કરે ને આડે ધડ પછી જવા દે એની, જેની સીધો રંધો જે વર્ષો જૂનો રંધો હજુ રાખી મૂકે રોજ ઘસી ઘસીને એ જવા દે, એ ખોટું કહેવાય. આ પાછું એવું છે ને બે બાજુ ટકોર કરવી પડે, નહીં તો પાછું કેવું છે કથામાંથી તો પેલા સાંભળીને કે જો આજે આવ્યું હતું કે વડીલો સામે આમ રહેવું, પણ વડીલોને ખબર હોવી જોઈએ ને કે અમારે કેમ રહેવું. જો વડીલો જ હરખા રહે ને તો ઓલા તો હરખા રહે જ. આજના તો આ જમાનાના લગભગ બહુ એને પ્રોબ્લેમ નથી હોતો. ઘણી વખત પ્રોબ્લેમ કેવી રીતે થાય છે કે વડીલો ઊભો કરે છે, ઘણી વખત ઊભો કરે છે, નથી પૂછવા જેવું નથી, એને જોડે માથાકૂટ કરે, ઓલો જોબેથી આવ્યો હોય ને ત્યારે જ એને ફાચર મારે, આ ઓલો થાક્યો છે, ઓલી વહુ આવી હોય એ થાક્યું હોય, એના કરતાં તમે ઘેર છો સરસ મજાની થોડી રસોઈ કરી દો, હાથ પગ ચાલતા હોય તો, ન ચાલતા હોય તો શાંતિથી બેસો, કદાચ એ આવીને ઉતાવળમાં હોય લાવો ભાઈ કંઈક સુધારવું છે, કંઈક સાફ સફાઈ અમારાથી થાય એવું આપો તો અમે તમને મદદ કરીએ, આવી રીતે જો રહે તો એ વાતાવરણ જળવાયેલું રહે. થોડું તો પીવું જ પડે, પીધા વિના આ પૃથ્વી પર કોઈ સંબંધ હાલતો નથી, પીવું જ પડે, પીવું જ પડે. જે પીતા શીખશે એના સંબંધો નભે છે, જે પીતા શીખ્યા નથી એના સંબંધો નભશે નહીં. તારામતી હરિશ્ચંદ્રને રોહિત દાસ પાસેથી સમાજને સંબંધ કેવો મેન્ટેન કરવો એ શીખવું જોઈએ, શીખવું જોઈએ, મરી મટવું જોઈએ આ કાર્ય માટે, આવા કાર્યમાં. અહીંયા આગળ રોહિત દાસ એને કહે છે તારે આટલું કામ કરવું. રોહિદાસ પણ એ જ રીતે બ્રાહ્મણનું કામ કરે છે, પુષ્પ પર્ણ તૃણ ઈંધન બધું લાવે અને ચરણ આખી રાત, આખી રાત એ બ્રાહ્મણ રોહિદાસ પાસે પગ દબાવડાવે, દયા નહીં, આખી રાત દબાવવા દે. વધ્યું ઘટ્યું હોય એ ખાવા આપે, સ્પેશિયલી એવું નહીં. આ હતો સત્સંગી, હતો કર્મકાંડી. સત્સંગી એટલે કર્મકાંડી અને સત્યનારાયણની કથા કરવાવાળોને સમજો, બીજો કોઈ એનો આશય ખરાબ નહીં, પરંતુ લોભી તો હતો જ. ખાવાનું તો આપે જ નહીં પૂરેપૂરું, જે વધ્યું ઘટ્યું હોય એનું. એમાંથી તારામતી ને રોહિત દાસ બે જણા ખૂણાની અંદર વધેલા ટુકડાઓ ખાય છે, જેના મોઢાની અંદર એક દી મેવા મીઠાઈ જાતા, જેના મોઢાની અંદર કાજુ બદામના પાક જાતા, એ રાજરાણી
અને એ રાજકુંવરના મોઢામાં વધેલા રોટલાના ને ખીચડીના ટુકડાઓ જાય છે. વાસી ખીચડી, વાસી રોટલા, વાસી શાક, એ જે વધ્યું હોય એ પાછું ઓલાને ખાતા વધે, એમાંથી ખાવાનું, એમાંથી ખાવાનું. કેવી દશા! આને કહેવાય પરીક્ષા, આને કહેવાય, આને કહેવાય ભગવાને કંઈક દુઃખ પ્રેર્યું, આને કહેવાય. આવું દુઃખ આપણે નથી. હરિશ્ચંદ્ર રાજા એ સ્વપચને ઘેર કાળસેનને ત્યાં વેચાવ્યા છે. એ કાળસેને ગંગા નદીના કિનારા ઉપર એક મણિકર્ણિકા ઘાટ છે. પુરાણોમાં અલગ અલગ કથાઓ એની લખેલી છે. રાજા હરિશ્ચંદ્રની કથા માર્કંડેય પુરાણની અંદર આ જે આખ્યાન છે આખું માર્કંડેય પુરાણમાં લખેલું છે. મણિકર્ણિકા જે ઘાટ છે એનો ઇતિહાસ એવો છે કે જ્યારે ભગવાન શિવનું દક્ષના યજ્ઞમાં અપમાન થયું અને ત્યારે સતી બળી મૂવા, ત્યારે બળતું સતીનું શરીર લઈને શિવજી ત્યાંથી દોડ્યા છે. ભગવાન વિષ્ણુને શિવજીનું દુઃખ જોઈને બહુ જ દયા આવી. એમને પોતાના સુદર્શન દ્વારા પાર્વતીજીના બળતા શરીરના ટુકડા કરી નાખ્યા. એના 51 ટુકડા થયા. એ 51 ટુકડાઓ જે થયા ત્યાં 51 શક્તિપીઠો થઈ છે પૃથ્વી ઉપર. અને એમાં જે સતીના કાનનો મણિ એ જે જગ્યાએ પડ્યો એ ટુકડા થયા એમાંથી, એટલે એ જે જગ્યાએ ગંગાના એ કાંઠા ઉપર પડેલો એટલે એનું મણિકર્ણિકા ઘાટ આવું નામ પડ્યું. એક આવી પણ કથા છે. બીજી એવી પણ કથા છે કે ભગવાન વિષ્ણુ શિવને રાજી કરવા માટે તપ કરતા હતા અને શિવજી આવ્યા, શિવને પાર્વતી આવ્યા આ જગ્યા ઉપર જ, મણિકર્ણિકા ઘાટ ઉપર. અને ત્યાં આગળ પછી કુંડ બનાવ્યો, કુંડ બનાવ્યો અને કુંડની અંદર શિવ પાર્વતી ત્યાં સ્નાન કરતા હતા અને એમાં શિવજીના કાનમાંથી ત્યાં આગળ મણિ પડી ગયો એટલે એનું નામ મણિકર્ણિકા ઘાટ પડ્યું. આવા ઇતિહાસો અલગ અલગ પ્રકારના છે, પરંતુ વાત એટલી છે કે કાનનો મણિ પડ્યો, સતીનો પડ્યો કે શિવજીનો પડ્યો, એમાંથી એ સ્થાનનું નામ મણિકર્ણિકા ઘાટ પડેલું છે. એ મણિકર્ણિકા ઘાટ, એની ઉપર ત્યાં મડદા બાળવાનું કામ આ જે કાળસેન હતો, એ કાળસેનની એ પ્રોપર્ટી હતી, એ સ્મશાન એનું હતું, અને ત્યાં મડદા બાળવાનું કામ થતું મણિકર્ણિકા ઘાટ ઉપર એવું છે કે જેનું કાશીમાં મરણ, આમ એક કહેવત છે કાશીનું મરણ અને સુરતનું જમન, ખબર નહીં ક્યાંથી લોકો ગોઠવી દે છે. કાશીનું મરણ તો બરાબર છે પણ સુરતનું જ જમન એવું કેમ ગોઠવ્યું? સુરતનું જ જમન સારું હશે તો બધાને સુરત રહેવા જતું રહેવું પડે, મિષ્ટાન ઘારી વધારે બનાવતા હશે તો બરાબર છે દાદા. એ તો સુરત જઈને જેને ખાધું હોય એને જ ખબર હોય ને. પણ કાશીનું મરણ એ વાત નક્કી, આપણે જમનને જવા દઈએ પણ કાશીનું મરણ એ સાચું. હવે કાશીનું મરણ કે એટલે કે કાશીમાં જો કોઈનું મૃત્યુ થાય તો બહુ એની સારી ગતિ થાય, સ્વર્ગમાં જાય, કૈલાસમાં જાય. અને મૃત્યુ પછી પણ જો આ મણિકર્ણિકા ઘાટ ઉપર કોઈના શબને બાળવામાં આવે તો પણ એ આત્માનું અતિ શ્રેય થાય, આવું શાસ્ત્રોનું વચન છે, આવી માન્યતા છે. એના કારણે એ મણિકર્ણિકા ઘાટ ઉપર અખંડ મળદા બળતા જ હોય. લોકો ભારત દેશમાંથી દૂર દૂરથી મૃત્યુ થયા બાદ શબને લઈને કાશી આવે છે. મણિકર્ણિકા ઘાટ ઉપર એક મિનિટ એવી જતી નથી કે જેમાં મળદું બળતું ના હોય, ચાલુ જ હોય, બારે મહિના મળદા બળવાના ચાલુ હોય. અડધું મળદું બળે અને એને અડધા મળદાને બળ્યા પછી સીધું જ ગંગામાં પધરાવી દેવાનું થાય, કારણ કે જગ્યા જ ના હોય એટલી લાઈન પડી હોય, બાળવા માટેની લાઈન પડી હોય છે મણિકર્ણિકા ઘાટ ઉપર. એ મણિકર્ણિકા ઘાટ ઉપર આ જે સ્વપચ હતો એને હરિશ્ચંદ્ર રાજાને કીધું, ભાઈ તારે અહીં આગળ કામ કરવાનું છે સ્મશાનમાં. હરિશ્ચંદ્ર રાજાને કે તારે અહીં કામ કરવાનું છે. શું કામ કરવાનું છે? મારે મળદા બાળવાનું કામ કરવાનું છે. અને હા બળ, આ હરસેન નામ છે ને તારું, એ કાંઈ આ કામમાં સારું ના લાગે, એટલે તારું નામ છે ને બદલવું છે. બોલો ને, તમે માલિક છો, તારું નામ છે ને ખેમરો મહાન્યો, ખેમરો તારું નામ પાડું છું.
અને તારે તને કોઈ પૂછે ને તો તારે એમ નહીં કહેવાનું હર્ષેન મારું નામ છે, તારે ખેમરો મહાનિયો કહેવાનું, આવું નામ કહેવાનું. 1200 સોનામોરની અંદર હરિશ્ચંદ્ર વેચાના છે અને ત્યાં 3000 સોનામોર વિશ્વામિત્રએ લીધી, 3000 સોનું થઈ ગયું. આ બાજુ ઉપર હરિશ્ચંદ્ર રાજાને ઓલો સ્વપચ કહે છે, સ્વપચે સોપ્યું હરિશ્ચંદ્રને, લેવો મળ દે લાગ, આપે ખાપણ લઈ પૈસો ત્યારે મૂકવા દેવી આગ. હરિશ્ચંદ્રને કહે છે કે અહીંયા આગળ જે કોઈ મળદા બાળવા માટે આવે ત્યારે ત્યારે મળદે લાગ લેવો, લાગ એટલે કર, મળદું બાળવા માટેનો ટેક્સ, બધે ટેક્સ લાગે. વિધાઉટ ટેક્સ તો એકેય વસ્તુ છે જ ને, એનું ફ્યુનરલમાં જાઓ તો એ ફ્યુનરલ ગોઠવવું હોય કોઈનું તો એમાંય ટેક્સ પાછો લાગતો હોય, ટેક્સ તો દેવો જ પડે. ત્યાં ટેક્સ તો મણિકર્ણિકા ઘાટ પર લાગે છે, એ ફ્રીમાં જન્મ, ફ્રીમાં કદાચ જન્માતું હશે પણ ફ્રીમાં મરાતું તો નથી જ, ફ્રી ઓફ ચાર્જ મરાતું નથી. બોલો, તારે ત્યાંથી લેવું, શું લેવું? તો કે જો સાંભળી લે, તારે જે બાળવા માટે આવે રાત દિવસ તારે સ્મશાનમાં જ રહેવાનું, આ જ તારું ઘર. બીજું, મળદું બાળવા આવે એની પાસેથી એક પૈસો લેવાનો અને 1.25 ગજ કપડું લેવાનું અને ખીચડીની દાળ લેવાની. રાજા હરિશ્ચંદ્ર કે મારે ખાવા પીવાનું કેવું? તો કે જો ખાવા પીવા કોઈ દી મારે ઘેર તારે ફરકવાનું જ નહીં, અહીંયા આગળ આ મળદું હોય એ મળદુંને બાળવા દેવાનું, એને ખોબો ખીચડી દાળ જે દીધી હોય એમાંથી તારે ખીચડી બનાવી લેવાની ને ખાઈ લેવાની. જો દાળ કોઈ ના આપે આખો દિવસમાં તો તારે મારે ઘેર ખાવા પીવા ક્યારેય ફરકવું નહીં, મારું ઘર જ જોવા જાણવા આવતો નહીં કાઢશે ને ક્યાં રહે છે. આ તને આ હોપી દીધું સ્મશાન, બસ ખાલી પૈસા અને કપડું એ બે હું મારા ટાઈમે આવીને લઈ જઈશ તારી પાસેથી. એક એક મળદે, અને જો કોઈ પૈસો ના આપે, 1.25 ગજ કપડું ના આપે તો કોઈ દિવસ તારે અહીંયા આગળ કોઈને બાળવા નહીં દેવાનું મળદું, પહેલામાં પહેલું. અને એ તો એવી જગ્યા છે ત્યાં એક હારે એક મળદું નહીં, એક હારે 10-12 બળતા જ હોય, 10-12 બળતા હોય. એટલે અહીંયા આગળ આમ ગોઠવે તરત જ આ હરિશ્ચંદ્ર હરિયો પેલું એનું નામ પાડ્યું ને ખેમરો, આમ દોડતા જાય અને જઈને કે ભાઈ પહેલાં મને મારો લાગ આપો ને પહેલાં મને મારો પૈસો આપો, મારા માલિકે કીધું છે પછી બાળવા દઉં, એ પહેલાં લઈ લે. આ મળદું ગોઠવે, ત્યાં બીજું આવીને બીજું મળદું ગોઠવે, તે બાજુ દોડે, આખો દિવસ સ્મશાનમાં દોડા દોડી કરે છે. અયોધ્યાનો અવધપતિ સ્મશાનની અંદર મળદે દોડે એક સત્યને માટે કલ્પનાતીત બધી વાતો આ શાસ્ત્રોમાં લખી છે. આપણી કલ્પનામાં ના બેસે, આપણા વિચારોમાં ન બેસે એવી વાતો લખાઈ છે. ત્યારે હરિશ્ચંદ્ર ધારી હૈયે, જાય સૌથી મોરે મસાન, દિયે ડોટું લેવા લાગને, વળી પાડે બહુ બુમરાન. બૂમો પાડ્યા કરે આખો દિવસ હરિશ્ચંદ્ર સ્મશાનમાં, ભાઈ ઉભો રે, પહેલા મને મારો પૈસો આપ, મને મારો લાગ આપ, મને મારું કપડું દે, પછી તું બાળ. આમ કરીને દોડા દોડી કરે, જે દાળ લોકો આપે સ્મશાનમાં એ સ્મશાનની અંદર જ લાકડા ભેગા કરી એક નાના ઠીકરાની અંદર ખીચડી બાફી પોતાનો નિર્વાહ કરે છે. જે એક દિવસ સોનાની થાળીમાં જમવાવાળો મહારાજા, રાજા હરિશ્ચંદ્રની જે રાજા હરિશ્ચંદ્રની જે જે જેની છડીઓ પોકારાતી, જેની જે પોકારાતી, એવો રાજા સત્યને માટે સ્મશાન ભૂમિ ઉપર ઠીકરામાં બાફેલી ખીચડી ક્યારેક મળે તો ખાય છે, ક્યારેક નથી ખાતો. ઓલી બાજુ ઉપર રોહિદાસ અને તારામતી બ્રાહ્મણના એઠવાડા વધે તો ખાય છે, નહીં તો ભૂખ્યા દિવસો જાય છે. રોહિદાસ અને તારામતી ઘણી વખત નાનો બાળક ભૂખ્યો રહે ત્યારે તારામતી રોવે છે કે બેટા તું ભૂખ્યો ને ભૂખ્યો, આજે આપણને ખાવાનું ન મળ્યું. ત્યારે રોહિદાસ પોતાની માતાને કહે છે, માં મને બિલકુલ ભૂખ નથી લાગી, હું ભૂખ્યો થયો જ નથી, આજે મને ભૂખ લાગી જ નહોતી, તું દુઃખ લગાડીશ જ નહીં. માનું હૈયું રડે છે પણ દીકરાને એમ છે, મારે માને મારી માને રડવા નથી દેવી, મારે મારી માને દુઃખ થવા નથી દેવું, માં પણ આપણા મારા પિતા શું કરતા હશે. ત્યારે
તારામતી કહે છે, તારા પિતા તો સ્વપ્ચને ઘેર વેચાયા છે એવું સાંભળ્યું છે, ત્યાં જે કામ કરાવતા હશે કરતા હશે, માં પિતાને તો ખાવાનું મળતું હશે ને, એને તો પૂરું ખાવાનું મળતું હશે ને, બેટા એ આપણને શું ખબર, આપણે અહીં છીએ એ ત્યાં છે, એ શું કરે છે આપણને નથી ખબર, આપણી કેવી દશા છે એમને નથી ખબર, પણ બેટા આપણે તો હવે વેચાઈ ગયા છે, આપણે બસ હવે આ જ કામ કરવાનું છે, મરતા સુધી આપણે આ જ ઘરમાં રહીને આવી રીતે જ જિંદગી કાઢવાની છે. માં દીકરો રાત પડે મીઠી વાતો કરે છે. હરીશચંદ્ર છે એ તો મનોમન રાત પડે ક્યારેક આમ વિસામો લેવા બેઠા હોય ત્યારે વાત કરે, પોતાના હૃદયથી તારામતી રોહિદાસને યાદ કરે છે કે એક મારા વચન માટે એ બંને કેવા દુઃખી થયા, કેમ કરતા હશે, કેમ ખાતા હશે, શું કરતા હશે, આમ વિચારે છે. ખાપન પૈસો લઈશ ખરો ત્યારે તે આપીશ બાળવા, આપ્યા વિના રખે આગ મૂકો, આવ્યો છું હું ખાડવા. આવા વિચારો કરે, ત્યાં કોઈ મળદું લઈને આવે, પાછા દોડે અને કહે છે ખાપન પૈસો લઈશ ખરો ત્યારે તે આપીશ બાળવા, એમને એમ નહીં બાળવા દઉં, પેલા પૈસો ને મારું હવાગજ કપડું આટલું જ મારે જોઈએ, ખીચડી દો કે ના દો એ તમારી મરજી, પણ આટલું તો મારે જોશે જ, કારણ કે આટલું તો મારા માલિકે મને સોંપેલું છે. ખીચડી તો તમે મને ટીપ, આપણે કહે ને ટીપ આપી, એમ ખીચડી મને ટીપમાં આપો તો ભલે, ના આપો તો કાંઈ નહીં, પણ આટલું તો જોશે જ. મોટું શેર મરે ઘણા બાડે અળગા એક એક થી, હંમેશા ઉઠી દે હડિયું નિરાત લવલેશ નથી. મોટું શેર એટલે બહુ લોકો મરે, એમાં આનો મહિમા બહુ, એટલે આજુબાજુમાંથી લોકો બહુ આવે, એટલે બાળવામાંથી ક્યારેય હરીશચંદ્ર નવરા થતા જ નથી, ડોટા ડોટ ને હળિયું કાઢ્યા કરે, નિરાત તો લવ લેસ નથી. રોહિદાસ અને તારામતી, રોહિદાસને આખી રાત ઓલા પગ ડબાવડાવે એમાંથી નવરા ન થાય, તારામતી આખો દિવસ લીપણ ને ઘરકામ ને વાસણ ને કપડાં એમાંથી નવરી ન થાય, અને રાજા હરીશચંદ્ર મળદાને બાળવામાંથી નવરા ન થાય. ઓહો, ભગવાન જ્યારે પરીક્ષા કરે, વિધિ જ્યારે આવા લેખ લખે, ત્યારે હું એવું માનું છું કે વિધાતાને પણ આવા લેખ લખતા રડવું આવી ગયું હશે. આવા વિધાતાને લેખ લખતા પણ વિધાતાને એમ થતું હશે કે આવા લેખ મારે કેમ લખવા પડે છે, કેમ લખવા પડે. મોટું શેર મરે ગણા મળદે મળદે મસાનમાં, રડવડે રાતને દન જળટાને જળ ન મળે, અન્ન ટાને ન મળે અન્ન. મળદે મળદે મસાનની અંદર હરીશચંદ્ર રાજા રડવડે છે રાત ને દિવસ, પાણીના ટાઈમે પાણી મળતું નથી, ખાવાના ટાઈમે ખાવાનું મળતું નથી, છતાં પણ સત્ય માટે મરી જવાનું મંજૂર કર્યું છે. એવા કામમાં રાજા રહ્યા, ત્યાં ગયા વહી કઈ દન, બહુ દિવસો જતા રહ્યા, બહુ દિવસો જતા રહ્યા. વિશ્વામિત્ર વારે વારે આવીને હરીશચંદ્રને કહે છે, એક વખત બોલી જા, એક વખત બોલી જા, આ દુઃખ શા માટે રહે છે, તું કેવો રાજા હરીશચંદ્ર, તારી જે જે કાર થતી ના મહાન ની અંદર મહાનીઓ થઈને આ તું શું કામ કરે છે, એક વખત રાજન એક વખત બોલી જા. હરીશચંદ્ર રાજા કે ગુરુદેવ, મારા વચનમાં કોઈ ફેરફાર નહીં થાય, હવે હરીશચંદ્ર વેચાઈ ગયો છે, હવે હરીશચંદ્ર એ હરીશચંદ્ર રાજા નથી રહ્યો, હવે તો ખેમરો મહાનિયો છું, હવે તો બસ જિંદગી પલટાઈ ગઈ. ગુરુદેવ તમારી કૃપા, તમારી દયા, આ તમારી કૃપાને દયા થકી જ આ જગ્યાએ પહોંચ્યો છું ને, તમારી દયા છે, તમારી કૃપા છે, હવે મને આમાંથી બદલાવ મંજૂર નથી, મારા સત્ય માટે જ મારે જે કરવું પડે હું કરીશ. વિશ્વામિત્ર ઋષિએ વિચાર્યું છે કે આ તો સત્ય માટે ખરેખર બહુ કઠણ પરીક્ષા ભગવાને મારી જોડે કરાવી છે, પણ કોઈ પણ રીતે આને સત્યમાંથી ડગાવો તો છે જ, એવું કંઈક કરું, હજુ કંઈક એવું કરું કે જેનાથી એ સત્યમાંથી ડગે. બોલો હું બાકી રહ્યું છે, હવે હવે બાકી શું રહ્યું છે, તજુ સત્યમાંથી હજુ કંઈક એવી, હજુ કપરી પરીક્ષા, આ તો કરી જ છે, આનાથી હજુ કપરી પરીક્ષા એવી કરું કે જેના કારણે ડગે, આવું વિશ્વામિત્ર વિચારે છે. બીજું એ વિચારે છે કે કપરી પરીક્ષા કરું તો વહેલા છૂટા થાય, કારણ કે એ જો એક વખત કહી દે ને કે સત્ય અમારે બસ છોડવું છે, તો તરત એને રાજ્ય આપી દો, હુંય છૂટો થવા રોજ ઉઠીને જોઉં,
એટલે હજુ આનાથી હાઈ ડોઝ આપું, આ ડોઝ તો આપ્યો છે આટલો, હવે આનાથી હું હાઈ ડોઝ હશે, હજુ વેચાઈ ગયા આટલું, આ લોકો આટલી દુઃખમાં જિંદગી કાઢે છે, હજુ આનાથી હાઈ ડોઝ આપવાનો છે જો વિશ્વામિત્રજીએ ભગવાન દ્વારા. એવા કામમાં રાજા રહ્યા, ત્યાં ગયા વહી કઈ દન, નિષ્કુળાનંદ ન થાય બીજે, જેવું કર્યું એ હરાજન. નિષ્કુળાનંદ સ્વામી કે છે, જેવું આ રાજા હરિશ્ચંદ્રએ કર્યું ને એવું બીજા કોઈથી ક્યારેય ન થાય એવું રાજા હરિશ્ચંદ્રએ કર્યું છે, એવું સ્વામી પણ અહીંયા આગળ લખે છે. આપણું હૈયું પણ એમ કબૂલે છે કે આવું આ પરિવારથી થાય, બીજા કોઈથી ના થાય એવું આપણને દેખાય એવું આ પરિવારે કાર્ય કર્યું છે. અને અહીંયા આગળ વિશ્વામિત્રજી હવે વિચારે છે, કાંઈક એવું કરું કે જેના કારણે આનો સત્યમાંથી આ ડગે, ફરીથી પાછા સુખિયા થાય, એવી કોઈ પરીક્ષા કરવાનું વિશ્વામિત્રજી વિચારે છે. રાજા હરિશ્ચંદ્ર સ્મશાનમાં ડોટાડોટ કરે છે. તારામતી અને રોહિદાસ વિધુર બ્રાહ્મણને ત્યાં રહી એક કિંકરની જેમ એની સેવા અને ત્યાંનું કામ કરે છે. આ કથા સ્વામી કડવા 23 દરમિયાન લખે છે. આગળની કથા ફરી ઘનશ્યામ મહારાજની જે. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજની.